હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ડિક્સ ફૂડ હબ. હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ નવી ટ્રીક સાથે ક્રિસ્પી અને 100% બજાર જેવી બટેટાની વેફરની રેસીપી. તો બટેટામાં રહેલા સ્ટાર્ચના લીધે બટેટાને તેલમાં તળતી વખતે લાલ ન પડે તેના માટે તેને બાફી અને પછી સૂકવીએ છીએ. પણ આજે આપણે નવી ટ્રીક સાથે કોઈપણ જાતની ઝંઝટ વગર ડબ્બો ભરીને વેફર તૈયાર કરીશું, જે 100% ક્રિસ્પી અને સ્વાદમાં ટેસ્ટી બનશે અને ઇન્સ્ટન્ટ તમે વેફર બનાવી શકશો. વિડીયો જોતા પહેલાં જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવનારા વિડીયો મળી રહે. આપણે રેસીપી શરૂ કરીએ. નવી ટ્રીક સાથે બજાર જેવી વેફર બનાવવા માટે મેં અહીં 4 થી 5 લાલ બટેટા લીધા છે. આજે આપણે લાલ અને જે રેગ્યુલર ઉપયોગ કરીએ છીએ તે સફેદ બટેટામાંથી એકદમ બજાર જેવી વેફર કેવી રીતે બનાવાય તે હું તમને શીખવીશ. તો અહીં મેં મીડિયમ સાઇઝના લાલ બટેટા લીધા છે. આ બટેટાને વેફરના બટેટા પણ કહેવામાં આવે છે. આ રીતના લાલ બટેટા અંદરથી સફેદ હોય છે, જેમાં સ્ટાર્ચનું પ્રમાણ અંદરથી ઓછું હોય છે. આથી તે વેફર બનાવવાના બટેટા કહેવામાં આવે છે અને આ બટેટામાંથી આપણે ઇઝીલી ક્રિસ્પી એવી વેફર બનાવી શકીએ છીએ. અને સફેદ બટેટામાંથી પણ આપણે વેફર બનાવી શકીએ છીએ, પરંતુ તેમાં સ્ટાર્ચનું પ્રમાણ થોડું વધુ હોય છે, તેને આપણે થોડું દૂર કરવું પડે છે. આ રીતના બટેટા તમને કોઈપણ માર્કેટમાં ઇઝીલી મળી જશે. તો હવે પિલરની મદદથી બટેટાની છાલ આપણે કાઢી લઈશું. અને હવે બટેટાની છાલને કાઢ્યા પછી તે હવાના કોન્ટેક્ટમાં આવે તો તે કાળું પડી જાય છે. આથી તેને છાલ કાઢ્યા પછી પાણીમાં ડુબાડેલા રાખીશું. સામાન્ય રીતે આપણે બટેટાની વેફરને પાડ્યા પછી 2 થી 3 પાણીથી ધોઈને તેના સ્ટાર્ચને ઓછો કરતા હોઈએ છીએ. આ બધી ઝંઝટ વગર બટેટામાંથી ઝડપથી સ્ટાર્ચ દૂર કરવાની ટ્રીક પણ જણાવીશ. તો હવે છાલ કાઢેલા બટેકાને લઈ વેફર પાડવાના મશીન લેશું અને સમાન જાડાઈવાળી વેફર પાડીશું. તમે આ ખમણીમાં વેફર પાડતી વખતે આપણને વાગવાની બીક લાગતી હોય છે, તો તેના ઓપ્શનમાં આપણે બટેટાના બિલકુલ વેસ્ટ વગર આ રીતની બજારમાં મળતી ખમણી વડે વેફર પાડી શકીએ છીએ. બટેટાનો બિલકુલ વેસ્ટ નહીં રહે અને ઇઝીલી આપણને વાગવાની બીક લાગ્યા વગર પૂરેપૂરા બટેટામાંથી વેફર પાડી શકીએ છીએ. તો આ રીતના મશીનમાં બટેટાને ફિટ કરી તેના વડે બટેટાની વેફર પાડવાથી વાગવાની બિલકુલ બીક નહીં રહે અને પૂરેપૂરા બટેટામાંથી વેફર બનાવી શકીશું. તો આ રીતના મશીન વડે બધા બટેટાની વેફર પાડી લઈશું. જો બટેટું નાનું હોય તો પણ તમે તેની મોટી વેફર કેવી રીતે પાડી શકાય તેની ટ્રીક પણ આગળ ઉપર જણાવીશ. તો બટેટાને ઉપરની સાઈડથી વેફર પાડવાની નહીં અને બટેટાને આ રીતે સાઈડનો ભાગ નીચે તરફ રહે તે રીતે બટેટું રાખી અને વેફર પાડીશું તો જે બટેટાની વેફરની સાઇઝ છે એ થોડી મોટી રહેશે. તમે બંને રીતે પાડેલી વેફરનો તફાવત જોઈ શકો છો. તો બધા બટેટાની આ રીતે વેફર આપણે પાડી લઈશું. વેફર પડી જાય તેમાં રહેલો સ્ટાર્ચ દૂર કરવા માટે તેને ઠંડા પાણીના ભરેલા બાઉલમાં આપણે 10 થી 15 મિનિટ માટે રાખી મૂકીશું, જેથી વધારાનો સ્ટાર્ચ છે એ દૂર થઈ જશે. ત્યારબાદ લાલ બટેટાની વેફર પાડી એ જ રીતે આપણે જે રેગ્યુલર બટેટા મળે છે સફેદ બટેટા, એમાંથી બટેટાની વેફર આપણે પાડવાની છે. તો તે બટેટામાંથી આપણે બટેટાની છાલ છે એ કાઢી લઈશું. ત્યારબાદ બધા બટેટાની છાલ કાઢીને મશીન વડે તેની પણ લાલ બટેટાની વેફર જેમ પાડી એ જ રીતે વેફર બનાવી લઈશું. તે બધી વેફરને પણ ઠંડા પાણીમાં ડુબાડીને રાખી મૂકીશું. સફેદ બટેટામાં લાલ બટેટા કરતાં સ્ટાર્ચનું પ્રમાણ, આથી બધો સ્ટાર્ચ દૂર કરવો જરૂરી છે. જો સ્ટાર્ચ હાજર હશે તો વેફર ક્રિસ્પી બનશે નહીં. આથી ઠંડા પાણીમાં પલાળી રાખીશું, જેથી બને તેટલો વધુ સ્ટાર્ચ દૂર થઈ જશે. 10 થી 15 મિનિટ જેવું આપણે તેને પલાળવા દઈશું. ત્યારબાદ 2 થી 3 પાણી બદલીને વેફરને ધોઈ લઈશું, જેથી તેમાંથી વધારાનો સ્ટાર્ચ દૂર થઈ જશે. તો આ રીતે 2 થી 3 પાણીથી ધોઈ લઈશું. હવે તે વેફરને તળતા પહેલાં કિચન પેપર પર આ રીતે લઈ અને થોડીવાર ડ્રાય થવા દઈશું, જેથી વધારાનું પાણી કિચન પેપર એબ્સોર્બ કરી લેશે. તમે તેને કોટનના કપડા વડે પણ વેફરને ડ્રાય કરી શકો છો. હવે આપણે વેફરમાં છાંટવા માટે મસાલો બનાવી લઈશું. તો તેના માટે અહીં મેં 3 ચમચી રેડ ચીલી પાવડર લીધો છે. તેમાં 1 ચમચી મીઠું ઉમેરીશું અને 1 ચમચી સંચળ પાવડર ઉમેરી અને મસાલાને સારી રીતે હલાવી લઈશું.
હવે 10 મિનિટ બાદ વેફરને તળી લઈશું. તો વેફરને તળવા માટે અહીં મેં અગાઉથી તેલ ગરમ થવા માટે મૂક્યો હતો. વેફરને તળતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે તેને આપણે ઉમેરતા હોઈએ ત્યારે હાઈ ફ્લેમ રાખીશું, જેથી વેફર નરમ નહીં બને અને તે તેલનું પ્રમાણ એ ઓછું એબ્સોર્બ કરશે. તો તેમાં હાઈ ફ્લેમ પર વેફરને આપણે ઉમેરીશું. તેલનું ટેમ્પરેચર વધુ હોય ત્યારે જ આપણે વેફરને ઉમેરશું, જેથી વેફર નરમ ન બને અને વધુ પ્રમાણમાં તેલ ન શોષે. હવે વેફરને વધુ ક્રિસ્પી બનાવવા માટે તેના પર આપણે છાંટવા માટે એક વાટકીમાં થોડું પાણી લઈ અને થોડું મીઠું ઉમેરીશું અને મીઠાવાળું પાણી બનાવી લઈશું અને તેને હાથ વડે આપણે વેફર પર સ્પ્રિંકલ કરીશું. તો આ રીતે પાણી ઉમેરવાથી બટેટાની વેફર છે એ વધુ ક્રિસ્પી બનશે અને ઇઝીલી ક્રિસ્પી બનશે. વેફરને આ રીતે પલટાવીને આપણે ક્રિસ્પી બને ત્યાં સુધી તળવાની છે. તો વેફર તળાઈ જાય એટલે તેને એક બાઉલમાં કાઢી લઈશું. એ જ મેથડથી બધી જ વેફરને આપણે તળી લઈશું અને તૈયાર કરી લઈશું. વેફર બધી જ તળાઈ જાય એટલે તેને એક બાઉલમાં લઈ તેના પર આપણે જે અગાઉથી મસાલો બનાવ્યો હતો તેને ઉમેરીશું. અને તમારી પસંદ મુજબ જો તમે સ્પાઇસી મસાલા વેફર બનાવવા માગતા હો તો મસાલો વધુ છાંટીશું, અને સિમ્પલી સોલ્ટેડ બનાવવા માગતા હો કે જે નાના બાળકો પણ ખાઈ શકે તો તેના માટે વેફરને પ્લેન જ રાખીશું, કારણ કે તળતી વખતે આપણે સોલ્ટ ઉમેર્યું હતું તેથી તે સોલ્ટી જ લાગશે. તો આ રીતે તમે પણ બાળકોની મનપસંદ વેફર ઘરે બનાવી શકો છો અને ઓછા ખર્ચમાં ખૂબ જ વધારે પ્રમાણમાં બને છે. ડબ્બો ભરીને વેફર ઇઝીલી બનાવી શકો છો અને વેફરની મજા માણી શકો છો. જો તમને આ રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને તમે પણ આ રીતે વેફર બનાવીને ટ્રાય કરજો. કેવી બને છે એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક્સ ફોર વોચિંગ.